તો દોસ્તો ફરી વખત આપણે આવી ગયા છીએ એક નવો વિડીયો લઈને, અને આ વિડીયોમાં આપણે ટ્રાય કરી છે વોઇસ ઓવર કરવાની. કેમ કે જો ત્યાં મશીનનો અવાજ આવતો હોય એટલે વોઇસ ઓવર કરવું પડે છે. અને આજે આપણે લઈને જવાની છે આ બોટ, અને જવાનું છે ક્યાં, તો કે ભાઈ આપણે જવાનું છે ડ્રાફ્ટ મેઝરમેન્ટ માટે. ડ્રાફ્ટ મેઝરમેન્ટ એટલે શું એ તમને આગળ વિડીયોમાં ત્યાં જઈને કહું. અને વિડીયો બહુ મોટો ન થાય એટલે વિડીયોને ફાસ્ટ ફોરવર્ડ કરી દઉં છું. આ શિપ છે એ લીલા ગ્રુપનો એક પ્લોટ છે, એફસી ગ્લોબલ શિપ રિસાયકલિંગ યાર્ડ, પ્લોટ નંબર 84D. ત્યાં કટિંગ માટે આવવાનું છે. તો ફ્રેન્ડ્સ આપણે પહોંચી ગયા છીએ શિપની એકદમ નજીક. ફ્રેન્ડ્સ આ એક નાનું કન્ટેનર શિપ છે, અને શિપ અત્યારે એન્કર ઉપર છે અને કરંટ છે ને એટલે કોઈ પ્રોબ્લેમ નથી. અને શિપની સાઇઝ તો બહુ મોટી નથી, એટલે ઓછા ડ્રાફ્ટમાં એ શિપ છે એ બેસિંગ થઈ જશે. હવે ડ્રાફ્ટ એટલે શું, તો કે શિપની બંને સાઈડ વચ્ચે, આગળ અને પાછળ મેઝરિંગ માર્ક આપેલા હોય છે. એટલે એ આપણને એવું બતાવે કે શિપની નીચે કેટલા ફૂટ પાણી છે એમ. આવી રીતે શિપની નીચે છે 30 ફૂટ પાણી છે એવું બતાવે એમ, અને આવી રીતે ચારે બાજુથી જોઈ લેવાનું. જ્યારે શિપ આખું લોડેડ હોય ત્યારે જે લાલ કલર બતાવે છે ને એ આખો પાણીની અંદર ડૂબી ગયેલું હોય છે, એટલે આપણને ખબર પડે શિપ કેટલું ખાલી છે, કેટલું ભરેલું છે એમ. આ જે વ્હાઇટ કલરનો માર્ક બતાવે ને એ શિપનો વચ્ચેનો માર્ક બતાવે. ત્યારે 44 ફૂટ છે. શિપની આગળ ઓછો ડ્રાફ્ટ હોય ને પાછળ છે ને વધારે ડ્રાફ્ટ હોય, કેમ કે શિપની પાછળ જે એન્જિન છે ને એવા મોટા મોટા જનરેટર ને એવી મશીનરી બધી આવેલી હોય, એટલે એનો વજન વધારે હોય, એટલે શિપની પાછળ વધારે ડ્રાફ્ટ હોય. શિપનો પાછળનો ભાગ છે એને સ્ટર્ન કહેવાય, અને અત્યારે એનો જે ડ્રાફ્ટ છે એ 60 ફૂટ છે, જે ઓલમોસ્ટ આગળના એટલે કે ફોરવર્ડ ડ્રાફ્ટ કરતાં ડબલ છે.
જ્યારે શિપ નાઇટમાં સેલ કરતું હોય ત્યારે એની બધી લાઇટ બંધ કરેલી હોય છે, કારણ કે નેવિગેશનમાં કોઈ પ્રોબ્લેમ ન થાય એટલે એની બધી લાઇટ બંધ કરી દેવામાં આવે. અને જ્યારે શિપ પોર્ટ ઉપર અથવા તો એન્કર ઉપર હોય ત્યારે એની બધી લાઇટ ચાલુ કરેલી હોય. જ્યારે શિપ અહીંયા આપણે ગ્રાઉન્ડ થશે ત્યારે બધી લાઇટ પાછી ચાલુ કરી દેવામાં આવશે. શિપની સ્પીડ એકદમ ઓછી થઈ ગઈ, કેમ કે શિપ છે જે પ્લોટની જટ્ટી હોય ત્યાં પહોંચી ગયું છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહેજો. અને મળીએ પાછા આપણે એક આવા નવા વિડીયોમાં.